હલો ભાઈ લોકો, કેમ છો? મારું નામ છે રોહિત અને આ વિડીયોમાં હું તમને બતાવવાનો છે કે MX Player Pro એપ્લિકેશન તમે બિલકુલ ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. પણ આપણા વિડીયોને પહેલાં લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, તો પછી વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલી તમારું પ્લે સ્ટોર ઓપન કરશો તો તમે MX Player Pro સર્ચ મારશો તો તમે જોઈ શકો છો અહીંયા તમને 370 રૂપિયામાં તમને આ ત્રીજા નંબર પર જોઈ શકો છો 370 રૂપિયા. 370 રૂપિયામાં પરચેસ કરવાનું કહે છે, પણ તમને હું એકદમ ફ્રીમાં તમે ડાઉનલોડ કરી શકશો. તમે એના માટે તમે શું કરશો તો ભાઈ તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. સિમ્પલી તમારે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે, કાં તો ગૂગલમાં પણ જઈ શકો છો. સિમ્પલી હું ક્રોમમાં જાઉં અને એસી માર્કેટ સર્ચ કરવાનું છે. તમારે એસી માર્કેટ જોઈ શકો છો તમે અહીંયા એસી માર્કેટ સર્ચ કરશો તો અહીંયા તમે જોઈ શકો છો પહેલા નંબર પર ક્લિક કરવાનું છે એસી માર્કેટ ક્રિકેટ. ત્યાર પછી ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. સિમ્પલી તમે ઓકે આપી દેવાનું છે, તમારું ડાઉનલોડ સ્ટાર્ટ થઈ જશે. સિમ્પલી આપણે થોડો વેટ કરી લઈએ. જોઈ શકો છો આપણી એપ્લિકેશન અહીંયા ડાઉનલોડ થાય છે. તો નેટવર્ક સ્લો ચાલે છે અમારે અહીંયા. જોઈ શકો છો તમે અહીંયા આપણું એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયેલી છે. સિમ્પલી એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. મારી એપ્લિકેશન મેં ઇન્સ્ટોલ કરું છું અત્યારે. અહીંયા ઇન્સ્ટોલ પર ક્લિક કરું છું. ઇન્સ્ટોલ થાય છે આપણી એપ્લિકેશન. સિમ્પલી હવે તમે બહાર આવવાનું છે. તમને બતાવી દો એપ્લિકેશનનો ઇન્ટરફેસ કેવો આવશે તે. જોઈ શકો છો તમે એપ્લિકેશન અહીંયા છે. તે એપ્લિકેશન આપણે સિમ્પલી એપ્લિકેશન આપણે ઓપન કરીએ. ત્યાર પછી જે પણ પરમિશન આવે તે તમારે આપી દેવાની છે ટેન્શન વગર. અહીંયા ઓકે આપી દેવાનું છે. તમારે પરમિશન આપી દેવાની છે તમારે બધી. ત્યાર પછી સિમ્પલી તમારે બહાર આવવાનું છે. તમારે કંઈ જ કરવાનું નથી. તમારે સિમ્પલી બહાર આવવાનું છે. ત્યાર પછી પ્લે સ્ટોર પર જવાનું છે તમારે. ત્યાર પછી તમારે 3 ડોટ જોઈ શકો છો તમે ઉપર અહીંયા. તો 3 ડોટ પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. આ એપ્લિકેશન તમારે એકદમ ફ્રીમાં ડાઉનલોડ કરતા તમને શીખવાડીશ. ત્યાર પછી તમારે અહીંયા શેર પર ક્લિક કરવાનું છે. 3 ડોટ પર ક્લિક કરી ત્યાર પછી શેર પર. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો એસી માર્કેટ પર ક્લિક કરવાનું છે તમારે. ત્યાર પછી જોઈ શકો છો અહીંયા સર્ચ ઇન આઉર સ્ટોર પર ક્લિક કરવાનું છે તમારે. સિમ્પલી તમારે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો ઇન્ટરફેસ આવી જશે. તમારે સિમ્પલી અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો વચ્ચેની સાઈડ તમે ડાઉનલોડ પર ક્લિક કરશો તો આવા ઇન્ટરફેસ આવી જશે. તો તમારે સિમ્પલી ફ્રી ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. તો તમારે વિડીયો વોચ કરવાનો આવશે, જોઈ લેવાનો તમારે. તો જોઈ શકો છો મારું એપ્લિકેશન ડાઉનલોડ થાય છે અત્યારે. જોઈ શકો છો તમે ઉપરની સાઈડ એપ્લિકેશન તમને બતાવી દો ડાઉનલોડ થાય છે. તો પેલી ઉપરવાળી એપ્લિકેશન તમારે સ્ટોપ કરી દેવાની છે. તમારી MB તમારી બગડે ના વધારે. એ કંઈ કામનું નથી. આપણે MX Player Pro એપ્લિકેશન જોઈ શકો છો તમે એકદમ ફ્રીમાં ડાઉનલોડ થાય છે. તમે અહીંયા જોઈ શકો છો. તો તમારી અંદર બી ફ્રીમાં ડાઉનલોડ થશે. જો તમારી અંદર ફ્રીમાં ડાઉનલોડ ના થાય તો તમે મને કોમેન્ટમાં તમે મને ગાળ પણ બોલી શકો છો. જોઈ શકો છો આપણી એપ્લિકેશન એકચ્યુઅલીમાં આપણી એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયેલી છે. તો તમારે જોઈ શકો છો અહીંયા સેટિંગ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા એલો પર ક્લિક કરી દેવાનું છે. તમારે બધી પરમિશન માંગે તમારે આપી દેવાની. ત્યાર પછી ઇન્સ્ટોલ પર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો ઇન્ટરફેસ આવી જશે. તો એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ થઈ ગયેલી છે. સિમ્પલી તમને બહાર જઈને તમને બતાવી દો કેવો ઇન્ટરફેસ આવશે તે. જોઈ શકો છો તમે MX Player Pro તમે એકદમ ફ્રીમાં એપ્લિકેશન તમે પણ ડાઉનલોડ કરી શકો છો. આ રીતના જોઈ શકો છો. મેં એને ઓપન કરીને બતાવું તમારે. સિમ્પલી એને આપણે એ પરમિશન આપી દેવાની છે તમારે. સિમ્પલી તમને એક વિડીયો ઓપન કરીને બતાવું છું. મારા પાસે એક મૂવી હતી, તે મૂવીને તમને ઓપન કરીને બતાવું છું. જોઈ શકો છો તમે લાઈવ પ્રૂફ તમને આવો જરા ઇન્ટરફેસ આવી જશે. થોડો વેટ કરી લેવાનો છે તમારે.
આ ફર્સ્ટ ટાઈમ જ આવતું છે, પછી તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો જોઈ શકો છો મૂવી એકદમ કમ્પ્લીટલી ચાલે છે અને તમને ખબર જ છે કે MS પ્રોમાં શું શું સિસ્ટમ છે અને શું શું ફાયદો છે, અને એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. તો ગાઈસ, તમે આપણી ચેનલ પર તમે નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા વિડીયોને લાઇક કરી દો. તો પછી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.